હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું ખાટા ઢોકળા. તો ફ્રેન્ડ્સ, ઢોકળાનો લોટ ઘરે તૈયાર કરી ખાટા ઢોકળા બનાવવાના છે અને એની સાથે આજે ખાટી મીઠી અને તીખી ચટાકેદાર લસણની ચટણી પણ બનાવવાની છે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ ખાટા ઢોકળા પરફેક્ટ માપ સાથે અને બધી જ ટીપ્સ સાથે, અને સાથે ચટપટી લસણની ચટણી. પરફેક્ટ ખાટા ઢોકળા બનાવવા માટે પહેલાં તો આપણે કઈ કઈ સામગ્રીની જરૂર પડશે એ જોઈ લઈએ. તો એના માટે અહીંયા મેં લીધા છે 3 કપ ચોખા. અત્યારે મેં ખીચડિયા ચોખાનો ઉપયોગ કરેલો છે. તમે ઈચ્છો તો જીરાસર ચોખાનો ઉપયોગ કરીને પણ ઢોકળા બનાવી શકો છો, પણ ઢોકળા બનાવવામાં બને ત્યાં સુધી ખીચડિયા ચોખાનો ઉપયોગ કરશો ને તો ઢોકળા એકદમ સોફ્ટ અને સ્પોન્જી તૈયાર થશે. એની સાથે 1 કપ ચણાની દાળ લીધી છે, 1 કપ લીધી છે જુવાર. જુવાર ઉમેરવાથી ઢોકળા સોફ્ટ તો બનશે જ, પણ સ્વાદમાં મીઠા બનશે, એટલે જુવારનો ઉપયોગ ખાસ કરવો. સાથે અડધો કપ મગની મોગર દાળ લીધી છે અને અડધો કપ અડદની દાળ લીધી છે. દાળ અને જુવાર ભેગી કરીએ તો 3 કપ થાય છે. 3 કપની સામે આપણે 3 કપ ચોખા લીધેલા છે. તો આપણે પહેલાં બધી જ સામગ્રી એક મોટા વાસણમાં મિક્સ કરી લેશું. તમે ઈચ્છો તો એકલી ચણાની દાળ અને ચોખાનો ઉપયોગ કરીને પણ ખાટા ઢોકળા બનાવી શકો છો, પણ આ રીતે તમે જુવાર, મગની દાળ, અડદની દાળ અને સાથે ચણાની દાળ ઉમેરશો ને તો ઢોકળા સોફ્ટ બનશે, સાથે સ્વાદમાં મીઠા બનશે અને હેલ્ધી પણ બનશે. અને હવે મિક્સ કરી લેશું. અહીં આપણે દાળ ચોખા મિક્સ કરી દીધા છે. હવે ઘરઘંટીમાં દળી લેશું. અહીંયા ઢોકળાનો લોટ દળાઈ ગયો છે. લોટ બહાર કાઢી લેશું. એકદમ મસ્ત ઢોકળાનો લોટ દળાઈ ગયો છે અને આ લોટ મેં 2 નંબરની જાળીમાં દળેલો છે. અહીંયા ઢોકળાનો લોટ મેં એક ડબ્બામાં ભરી લીધો છે. અત્યારે આપણે ઘરઘંટીનો ઉપયોગ કરી અને આ લોટ તૈયાર કરેલો છે, પણ જો તમારી પાસે ઘરઘંટી ન હોય તો દાળ અને ચોખા બધું મિક્સ કરી અને તમે મિક્સરમાં પણ આ રીતે લોટ તૈયાર કરી શકો છો. હવે તૈયાર કરેલા લોટમાંથી જ આપણે અત્યારે ઢોકળાનો આથો નાખવાનો છે. અત્યારે મેં 4 કપ જેટલો લોટ એક ડબ્બામાં લઈ લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને અડધી ચમચી હળદર ઉમેરશું. હળદર અને મીઠું લોટ સાથે સરસ મિક્સ કરી લેશું. હવે લોટ સાથે જ 2 ચમચા ખાટું દહીં ઉમેરશું. ઢોકળામાં હંમેશા ખાટા દહીં કે છાશનો જ ઉપયોગ કરવાનો, જેથી ઢોકળા વધારે સ્વાદિષ્ટ તૈયાર થાય. તમારી પાસે દહીં ના હોય તો ખાટી છાશનો ઉપયોગ પણ કરી શકો છો. દહીં લોટ સાથે સરસ મિક્સ કરી લેશું. અત્યારે બપોરના 2 વાગ્યા છે. મારે રાત્રે ઢોકળા બનાવવાના છે, એટલે અત્યારે આપણે એક એવી વસ્તુ ઉમેરશું જેનાથી ઢોકળાનો આથો ઝડપથી આવી જાય. ઢોકળાનો આથો ઝડપથી લેવા માટે ગરમ પાણીનો ઉપયોગ કરવાનો. ગરમ પાણી ઉમેરી અને તમે ઢોકળાનો આથો નાખશો ને એટલે 4 થી 5 કલાકમાં એકદમ મસ્ત આથો આવી જશે અને ઢોકળા તમારા એકદમ સોફ્ટ અને સ્પોન્જી તૈયાર થશે. મિક્સ કરી દીધું છે. વધારાનું જે ગરમ પાણી છે એ પણ ઉમેરી દેશું. થોડા દિવસ પહેલાં જ મેં તમારી સાથે મગની દાળના ઢોકળાની રેસીપી શેર કરેલી છે, જે બધાને ખૂબ જ પસંદ આવેલી છે. લિંક તમને ઉપર આઈ બટન પર આપી દઈશ. ક્લિક કરશો એટલે તરત જ તમને રેસીપી મળી જશે. લોટ, પાણી અને દહીં ત્રણેય મિક્સ કરી અને આ રીતે આપણે ઢોકળાનો આથો તૈયાર કરેલો છે. તમે જોઈ શકો છો કે રિબિનની જેમ આ બેટર પડે છે. હવે ડબ્બો સરસ પેક કરી અને 4 થી 5 કલાક આથો આવવા મૂકી દેશું. ત્યાં ઢોકળાને આથો નાખ્યાને 4 કલાક થઈ ગઈ છે. ચેક કરી લઈએ. ફ્રેન્ડ્સ, તમને જોઈને જ ખ્યાલ આવી જતો હશે કે આપણા ઢોકળાનો આથો એકદમ પરફેક્ટ આવેલો છે. આપણે જ્યારે આથો નાખ્યો ને ત્યારે ઢોકળાનું બેટર અહીંયા સુધી હતું. અત્યારે આખો ડબરો ભરાઈ ગયો છે. ફ્રેન્ડ્સ, આવો સરસ ઢોકળાનો આથો આવેલો હોય ને તો તમારા ખાટા ઢોકળા એકદમ મસ્ત તૈયાર થાય. હવે આપણે ચમચો ફેરવીને જોઈએ તો તમે જોઈ શકો છો કે પહેલાં આપણું બેટર કેટલું હતું અને આથો આવતા આપણું બેટર કેટલું થઈ ગયું છે. અને બેટરમાં તમે જાળી પણ જોઈ શકો છો. હવે આ ઢોકળા વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે 10 થી 15 કળી લસણ મેં અધકચરું ખાંડીને લીધેલું છે. તમે લસણ ના ખાતા હોય તો લસણ સ્કીપ કરી શકો છો. અને સાથે મારી પાસે લાલ મરચાં હતા,
તો 3 લાલ મરચાં આ રીતે અધકચરા ખાંડી લીધા છે. તો લાલ મરચાંની પેસ્ટ પણ ઉમેરી દેશું. અને ઢોકળા ઠંડા થયા પછી પણ એકદમ સોફ્ટ રહે અને ગળામાં બિલકુલ અટકે નહીં એ માટે અહીંયા મેં 3 ચમચી જેટલું સિંગ તેલ લીધેલું છે. ઢોકળામાં હંમેશા બને ત્યાં સુધી સિંગ તેલનો જ ઉપયોગ કરવો, જેથી ઢોકળા વધારે સ્વાદિષ્ટ લાગે. હવે બધી જ વસ્તુ આપણે બેટર સાથે સરસ મિક્સ કરી લેશું. અને બેટરની કન્સિસ્ટન્સી પણ તમે જોઈ શકો છો. આ રીતે પાતળી રાખવાની. બેટર વધારે કઠણ હશે ને તો પણ તમારા ઢોકળા સરસ સોફ્ટ નહીં બને. ઢોકળા એકદમ સોફ્ટ બનાવવા માટે બેટર આ રીતના પાતળું રાખવાનું. ઢોકળા બનાવતા પહેલાં જેમાં તમારે ઢોકળા સ્ટીમ કરવા છે ને એમાં પાણી ગરમ કરવા મૂકી દેવાનું. હવે અહીંયા એક મિક્સિંગ બાઉલ લીધું છે. મિક્સિંગ બાઉલમાં આપણે થોડું બેટર લઈ લેશું. અહીંયા મારે થાળીમાં ઢોકળા સ્ટીમ કરવા છે તો એક થાળીનું બેટર અત્યારે મેં મિક્સિંગ બાઉલમાં લીધેલું છે. એની સાથે આપણે 1/4 ટીસ્પૂન જેટલા કુકિંગ સોડા ઉમેરશું. અને કુકિંગ સોડા એકદમ ઝડપથી એક્ટિવેટ થાય એટલે આપણે અડધા લીંબુનો રસ ઉમેરશું. કુકિંગ સોડા બેટર સાથે સરસ મિક્સ કરી લેશું. આ રીતે તમે ઢોકળા બનાવશો ને એટલે પરફેક્ટ સ્વાદ સાથે અને એકદમ પોચા રૂ જેવા તમારા ઢોકળા તૈયાર થશે. બધા બેટર કરતાં જેમ જેમ તમે ઢોકળા બનાવતા જાવ ને એટલા બેટરમાં જ આ રીતે કુકિંગ સોડા ઉમેરતું જવાનું. અહીંયા કુકિંગ સોડા ઉમેરતા જ તમે જોઈ શકો છો કે બેટર એકદમ મસ્ત ફ્લપી થઈ ગયું છે. તૈયાર કરેલું બેટર તરત જ ગ્રીસ કરેલ થાળીમાં આપણે લઈ લેશું. હવે બેટર આપણે થાળીમાં લઈ લીધું છે. થોડો મરી પાવડર છાંટશું. મરી પાવડર છાંટવું પણ ટોટલી ઓપ્શનલ છે, પણ મરીવાળા ઢોકળાનો ટેસ્ટ વધારે સરસ આવે છે અને મારા ઘરમાં બધાને પસંદ પણ છે. અને થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરશું અને તરત જ થાળી સ્ટીમ કરવા મૂકી દેશું. તો ઢોકળા સ્ટીમ કરવા માટે મેં કડાઈમાં પાણી ગરમ કરવા મૂકી દીધેલું અને અહીંયા તમે જુઓ કે પાણી એકદમ ઉકળવા માંડ્યું છે. કડાઈમાં એક સ્ટેન્ડ મૂકી દેશું અને તરત જ આપણે તૈયાર કરેલી ઢોકળાની થાળી મૂકી દેશું. અને ઉપર આ રીતે કોઈ ઊંડું વાસણ ઢાંકવાનું, જેથી ઢોકળામાં થયેલી વરાળ છે ને આ સાઈડમાં બહાર પડી જાય. હમણાં જ થોડા ટાઈમ પહેલાં જ એક વ્યુઅર્સની કમેન્ટ આવેલી કે જ્યારે ઢોકળા બનાવીએ ને ત્યારે ઢોકળામાં પીળા સ્પોટ થઈ જાય છે. એનું કારણ એ છે કે ઢોકળા ઉપર જે વાસણ ઢાંકેલું હોય ને એની વરાળ ડાયરેક્ટ ઢોકળામાં પડે. એને હિસાબે તમારા ઢોકળા પોચા પણ થાય અને સ્ટીમને હિસાબે ઢોકળામાં પીળા સ્પોટ પણ થઈ જાય. એટલે આ રીતે ઊંડું વાસણ ઢાંકશો ને એટલે ઉપર જે વરાળ થશે ને એ સાઈડમાંથી નીકળી જશે. ઊંડું વાસણ ઢાંકી દીધા પછી કોઈ વજનદાર વસ્તુ એની ઉપર મૂકી દેવાની, જેથી વરાળ બહાર ના ઉડે અને ઢોકળા ઝડપથી સ્ટીમ થાય. હવે આપણે ઢોકળા સ્ટીમ થાય ત્યાં સુધીમાં આપણે ઢોકળા સાથે ખાવા માટે નવી લસણની ચટણી બનાવી લઈએ. એના માટે નાની મોટી થઈને 15 થી 20 કળી લસણ લીધેલું છે. લસણ ઝડપથી ખંડાઈ જાય એ માટે અડધી ચમચી મીઠું ઉમેરી દેશું અને પહેલાં લસણ સરસ ખાંડી લેશું. લસણ મીઠા સાથે સરસ ખાંડી લીધું છે. હવે લસણ સાથે આપણે 2 ચમચી કશ્મીરી લાલ મરચું ઉમેરશું. તમે ઈચ્છો તો અડધું રેગ્યુલર મરચું અને અડધું કશ્મીરી મરચું ઉમેરીને પણ આ ચટણી તૈયાર કરી શકો છો. ચટણી પણ લસણ સાથે ખાંડી અને સરસ મિક્સ કરી લેશું છે. અને તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે. આ લસણની ચટણી તમે સિંગ તેલ સાથે મિક્સ કરી અને ખાટા ઢોકળા સાથે ખાઈ શકો છો. બહુ મસ્ત લાગશે. પણ આ ચટણીને આજે એક નવો ટ્વિસ્ટ આપશું અને ચટણી વધારે સ્વાદિષ્ટ તૈયાર કરશું. ચટણી બનાવવા માટે ગેસ પર એક વઘારિયામાં તેલ ઉમેરશું. અત્યારે એક મોટા ચમચા જેટલું તેલ ઉમેરી રહી છું. તેલ ગરમ થતાં અડધી ચમચી જીરું ઉમેરશું. જીરું સરસ કકડી જાય એટલે હિંગ ઉમેરશું અને તરત જ 6 થી 8 મીઠા લીમડાના પાન આ રીતે બારીક સમારીને ઉમેરી દઈશું. હવે જે આપણે લસણની ચટણી તૈયાર કરીને રાખેલી છે ને એની સાથે થોડું પાણી ઉમેરશું, જેથી તેલમાં પડતા લસણની ચટણી બિલકુલ કાળી ના પડે. અહીંયા ચટણી પાણી સાથે સરસ મિક્સ થઈ ગઈ છે તો તેલ સાથે મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ ધીમી રાખી અને તેલની સાથે સરસ કકડાવી લેશું. ઢોકળા સાથે તમે કાચી લસણની ચટણી તો અનેક વખત ખાધી હશે, પણ એક વખત આ નવી ચટણી ઢોકળા સાથે બનાવો. ઢોકળા કરતાં લાલ મરચાંની ચટણી વધારે ખવાશે, એટલી સરસ આ ચટણી તૈયાર થશે. અને ફ્રેન્ડ્સ, આ ચટણી એટલી મસ્ત તૈયાર થાય છે ને કે ક્યારેક શાકની જગ્યાએ તમે એકલી આ ચટણી બનાવશો ને તો પણ ચાલશે. તો અહીંયા તમે જુઓ કે ચટણી તેલ સાથે સરસ કકડી ગઈ છે અને તેલ બધું જ છૂટું પડી ગયું છે.
આ ટાઈમે એક મોટા લીંબુનો રસ ઉમેરશું અને એની સાથે જ 1 ચમચી ખાંડ પણ ઉમેરી દેશું. ફ્રેન્ડ્સ, તમે ક્યારેય આ રીતે લસણની ચટણી બનાવી અને ખાંડ અને લીંબુ ઉમેરીને ખાધેલી છે? એક વખત આ ચટણી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. 100% ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. અહીંયા ચટણી તૈયાર થઈ ગઈ છે અને તેલ બધું છૂટું પડી ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. અને ચટણી બનાવવામાં માત્ર 2 થી 3 મિનિટ જ લાગે છે, વધારે સમય પણ નથી લાગતો. અહીંયા ચટણી એક બાઉલમાં કાઢી લીધી છે અને ફ્રેન્ડ્સ, કલર તમે જોઈ શકો છો, એકદમ મસ્ત લાલ ચટક ચટણી તૈયાર થયેલી છે. હવે તૈયાર કરેલી ચટણી સાઈડ પર રાખી દઈશું અને આપણા ઢોકળા ચેક કરી લઈશું. ઢોકળા સ્ટીમ કરવા મૂક્યાને 10 મિનિટ થઈ ગઈ છે. ચેક કરી લઈએ. અહીંયા તમે જોઈ શકો છો કે ઢોકળા એકદમ મસ્ત ફૂલી ગયા છે. ચપ્પુ નાખીને ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે ચપ્પુ એકદમ ક્લીન બહાર આવે છે. ઢોકળાની થાળી બહાર કાઢી લેશું અને બીજી થાળી સ્ટીમ કરવા મૂકી દેશું. ઢોકળા થોડા ઠંડા થાય એટલે ઢોકળા ઉપર આપણે તેલથી ગ્રીસ કરી લેશું. થોડું તેલ લગાવવાથી ઢોકળા સરસ પોચા રહેશે અને સ્વાદ પણ વધી જશે. હવે ઢોકળામાં કટ લગાવી લઈએ. ઢોકળા કટ કરતાં જ તમે જોઈ શકો છો કે ઢોકળા કેટલા સોફ્ટ તૈયાર થયેલા છે. ઢોકળામાં તમે જાળી જોઈ શકો છો ફ્રેન્ડ્સ. એકદમ સોફ્ટ મુલાયમ આ ઢોકળા તૈયાર થયા છે અને સાથે પ્રોટીનથી ભરપૂર પણ આપણા ઢોકળા તૈયાર થયેલા છે. કટ કરતાં તમે જોઈ શકો છો કે બહારથી ખમણ લાવેલા હોય ને એવા આપણા ખાટા ઢોકળા તૈયાર થયેલા છે. એકદમ સોફ્ટ અને જાળીદાર. હાથેથી પ્રેસ કરવા છતાં પણ તમે જોઈ શકો છો કે ફરી પાછા મૂળ સ્થિતિમાં આવી જાય છે. અને સાથે જો આવી મસ્ત ખાટી મીઠી ચટાકેદાર લસણની ચટણી મળી જાય ને તો પછી મોજ પડી જાય ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આજે આપણે તૈયાર કરેલા લોટમાંથી ઢોકળા બનાવ્યા, પણ આ જ લોટનો ઉપયોગ કરી અને તમે હાંડવો અને અપમ પણ બનાવી શકો છો. એ પણ એકદમ સ્વાદિષ્ટ જ તૈયાર થશે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે ચટપટી ચટણી સાથે ઢોકળાનો લોટ અને ખાટા ઢોકળાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.